खोजा टीवी ना जो नारा वाने प्यारा साथीदाराओ, रिश्तो, सगपण, मैरिज, निकाह, ये वातो ये एवा वोकेबुलरीज छे के जे माउतर नी वधारी चिंता थाई छे जारी औलाद मोटी थाती जाय छे। अने आजकल नो जमानो एवो छे के अल्हम्दुलिल्लाह बधाई आपरा कौम ना दीकरा दीकरीओ ई नेक अमल मा शामिल थवानु तकश राखे छे। अने आ एक सुन्नते रसूल छे, ई एवी सुन्नत छे के जे सुन्नत मा अगर कोई पण एनी अंदर आवी गयु तो एने रसूल खुदा सल्लल्लाहु अलैहि वसल्लम नी दुआ तो मले छे, खुदा नी रहमत तेना उपर पण नाज़िल थाय छे। पण आजे जे आपणे जोईए छे के मीडिया नो जमानो छे, आजे आपणी सामने चारो बाजू जे कंटेंट होय छे आ जुदा जुदा होय छे। अगाउना जमानामां रिश्तो करवानो एक जुदो माहौल हतो, संजोग हता, आजे आज हमरा सहूलतो पण आवी गई छे। पण आपणे कहे छे अने हदीसोमां पण आपणे जोता होय छे के रिश्तो तो खुदा तरफथी होय छे, आपणी जोड़ी लखेली होय छे। भले आपणी जोड़ी लखेली होय पण कोशिश आपणे करवी जोईए, ए आपणे पण जाणे छे। जरियो खुदा पैदा करशे, शुरुआत आपणे करवो जोईए। आपणे अगर एक कदम आगर वधाव्या तो कई एवा पगलाओ छे के जे खुदा बीजा पगला नौ पगला ई आपणा तरफ आगर वधे छे। एटले शुरुआत आपणे करवी जोईए अने एना माटे तो आपणे पोते पण तलाश करे। न समझ पड़े तो आपणे एवा एक्सपर्टीज छे, अनुभवी छे कि जे लोको ई फील्ड नी अंदर महारता राखे छे, ते उना कॉन्टेक्ट्स होय छे, तो आपणे ए लोको साथे रुजू करे अने आपणी आ सुन्नत पर अमल करे। केटली आ सहूलत छे आपणा माटे। इंशाअल्लाह ताला आ प्रोग्राम मां आपणे जरूर डिस्कशन करता रहेशुं। हमणा थोड़ीक वार बाद मने लागे छे इंशाअल्लाह ताला बधाई आ प्रोग्राममां शामिल थई गया हशे। अने आ प्रोग्राममां हूँ खास वेलकम कहूँ छूँ बहन कनीज भाई गुलाम अली ने, अने त्यारबाद बहन उज़मा भाई ने, अने खुश आमदीद कहूँ छूँ, वेलकम कहूँ छूँ, अने अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहु कहूँ छूँ। वालेकुम सलाम वरहमतुल्लाहि वबरकातुहु। थैंक यू वेरी मच, तमे आ शोर्ट टाइम तमे काटीने आव्या, अमे बहु तहे दिलथी खुशी महसूस थई। अने इंशाअल्लाह ताला आपणे आ सिलसिलोने जारी राखशुं। अने अमुक सवालो छे, अमुक क्वेश्चन्स छे, अमुक तमारा तरफथी काई मेसेजेस हशे, इंशाअल्लाह ताला आपणे जरूर एने डिस्कशन करता रहेशुं। हुं अमुक सवालो तमारी खिदमत मां, ये तो एक अमुक अभिप्राय, आपणे सवालो तो नहीं कही शके, फकत अमुक विचार तमारी खिदमत मां हूँ पूछा करीस, एक जनरल पूछा करीस ने। अल्हम्दुलिल्लाह तमे एक पूरी टीम छो, तमे एक्सपर्टीज छो, ने हर तमे पोतपोतानी फील्ड मां तमे महारता राखो छो माशाल्लाह ताला। तो आपणे कहे ने के पिक एंड मैच वाली वात होई કે જેને આ સવાલ લાગુ પડી જાય યા જે એની અંદર વધારે ઇન્ફોર્મેશન આપી શકે છે તે જરૂર એની અંદર આગળ વધી શકે છે। સૌથી પહેલા તો હું આ બંને મારી બહેનોને ખાસ માંગણી કરું છું કે તમે તો બધાએ ઓળખે છે અલ્હમ્દુલિલ્લાહ, તમે ઇન્ટ્રોડક્શનના મોહતાજ નથી અલ્હમ્દુલિલ્લાહ, તમે જાણીતી શખ્સિયતો છો અને અલ્હમ્દુલિલ્લાહ આપણી કોમમાં સેવા કરનારો છો। પણ આપણે કહીએ છે કે એક કાનૂન છે, ઉસૂલ છે કે જેને ઈઝી પડે, અને તમારું એ ટૂંકમાં અગર પરિચય કરાવો તો તમારું આપણે આભારી રહેશું। થેન્ક યુ। તો આપણે હું ખાસ ઉઝમાભાઈ અને આ સવાલ કરું છું, ઉઝમાભાઈ જરાક તમે શરૂ કરો ઇન્શાલ્લાહ તમારું ઇન્ટ્રોડક્શન, અને પછી ઇન્શાલ્લાહ આપણે બહેન કનીઝભાઈ સાથે મુખાતિબ થશું। થેન્ક યુ।
أعوذ بالله من الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم رب اشرح لي صدري ويسر لي امري واحلل عقدة من لساني يفقهوا قولي હું મારું નામ ઉઝમા આંટી છે મડાગાસ્કરમાં મને તકરીબન 25 વર્ષ થયા અલ્હમ્દુલિલ્લાહ આપણે ઝાકરીના ફિલ્ડથી વાવસ્થા છે રેડિયો હાર્વેસ્ટમાં પણ દરસો તબલીગના કામથી વાવસ્થા છે ને પછી આપણે કનિઝન્ટી સાથે આ કામ શરૂ કર્યા છે હાલમાં બસ તના જમાતમાં સેક્રેટરીના પોસ્ટ ઉપર હતા એ અમારું મોન થયું અલ્હમ્દુલિલ્લાહ બહુ કામયાબી સાથે પસાર થયો પછી કોવિડના માહોલમાં મેં વિચાર કર્યા કે એજન્ટીને હું ને આ ચીજને મેં ઇનિશિયેટિવ લીધા છે પરફેક્ટ માશાઅલ્લાહ થેન્ક યુ વેરી મચ અલ્હમ્દુલિલ્લાહ શુક્રિયા તમારી ગની ગની કે તમે તમારું ઇન્ટ્રોડક્શન આપી હવે હું માંગણી કરું છું બહેન કનીઝભાઈને તમારું પણ અગર શોર્ટ ઇન્ટ્રોડક્શન હોય તો થેન્ક યુ اعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين ثم الصلاة والسلام على محمد وعليه الطاهرين السلام عليكم جميعا ورحمة الله وبركاته تو بداني هون سلامي ساتھے مارو اورخان اپاو مدغسکار وارا تو منے اورچے سے کنی جنتی پیری کے مدرسہ ما بنائی چھو نے اب اب تانے تقریبا 7 ورس تھیا ہوں پاریس رہو چھو અને અહીંયા પેરિસ માં પણ અમુક કામ મેં કર્યું એ આર્મી દર્સ હું ઓનલાઈન રાખી છું અને એના થકી આ ઝેન કોચિંગ છે કે જેમાં જાત જાતના આપણે એમાં જેહાત આપ્યા છે તો આવા ટાણે આપણે ભેગા થયા છે આ એજન્સ મેટ્રિમોનિયલ ના બારામાં બોલવા માટે થેન્ક યુ વેરી મચ અલ્હમ્દુલિલ્લાહ અસંત જજાગ્રત હલો આપણે હવે પ્રોગ્રામને શરૂ કરીએ સૌથી પહેલા તો આપણે જોઈએ છે કે આ ઇંગ્લેન્ડની અંદર પણ આખી દુનિયામાં આ આપણે મેચ મેકિંગનું કે મેટ્રોમોલ એજન્સીઝ ઘણી બધી છે આપણી કોમની અંદર પણ જોયા છે અને હકીકતમાં આ જે ફ્રાન્સમાં બી એ ચીજની જરૂરત હતી અને એ તમે કર્યા છો સૌથી પહેલા તો મારો એ સવાલ છે કે ઈ આઈડિયાઝ ઈ વિચાર તમે કેવી રીતે પેદા કર્યા કારણ કે કોઈક વખતે એમ જ વિચાર નથી આવતા જ્યારે આપણે કોઈ અનુભવ થયું હોય યા એક્સપિરિયન્સ થયું હોય યા કોઈ આપણે આઈડિયા આપ્યો હોય યા કાંઈ તો એના પ્રમાણે આઈડિયા આવી જાય છે પણ આજે આપણે એક વિચાર કરે કે આજે તો સોશિયલ મીડિયાનો જમાનો છે રાઈટ બધાને ખબર છે ને આજે આપણા દીકરા દીકરીઓ પોતે જ છે ગોતી લીએ છે એક્ઝામ્પલ આપણે કહીએ છીએ તો તે છતાં પણ તમને લાગે છે કે એની જરૂરત છે આ ચીજની મેટ્રોપોલિટનની તો એની બારામાં જરાક તમે એક જનરલ તરીકેથી પ્લીઝ મને માંથી કોઈ પણ મને એનો જવાબ આપી શકે છે ઇન્શાઅલ્લાહ તઆલા પ્લીઝ બિસ્મિલ્લાહ ઉઝમાન જી જરાક અવાજ તમારો કટ કટ થાય છે હવે ક્લિયર છે અવાજ જી પરફેક્ટ પરફેક્ટ હમણાં ક્લિયર છે જી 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 પરફેક્ટ મને લાગે છે કદાચ સ્ક્રીન ફ્રીઝ થઈ ગઈ હશે પોસિબલ છે તો જી હા હા હમણાં બરાબર છે ઇન્શાઅલ્લાહ બિસ્મિલ્લાહ જી હું તમને બયાન કરતી હતી સોરી ઇન્ટરપ્ટ હું કનેક્શન જરાક કરી દી મારું નેનો છે હોય તો એમાં ઝાકિરના ફિલ્ડમાં હોય તો લોકો બહુ અપ્રોચ લોકોની અપ્રોચ બહુ હોય અમારા સુધી ને એમ તો માવતરો એમ જવાન છોકરા છોકરીઓ બધા આ બધાની એક નેસેસિટી હતી બધાની એક જરૂરત હતી કે આવું કઈ ખોલવામાં આવે કે જેના એવું કોઈ મોયન કે એવું પ્લેટફોર્મ
રહ્યા હોય જ્યાં અમે રિશ્તાઓ કરાવે છે કે મેચમેકિંગનું કામ કરે, લોકો અમાલ દુઆ બહુ માંગતા હોય કે સારા રિશ્તા ને દેખાતું નથી, અમે વાતો કરીએ છીએ તો અમારા છોકરાનું મગજ નથી ભરી રહ્યું, છોકરીનો મગજ, આ ચીજની કમી હતી. તો એના માટે આપણે ઇનિશિયેટિવ લીધા. અને બીજું આઈડિયો કે આપણીમાં હતું જ નહીં અહીંયા કરમાં ફ્રેન્ચ સોસાયટીમાં. અને પછી છોકરાઓ છોકરીનું જે તમે પૂછ્યા કે આજે તો પોતે લોકો કે છે, પણ બધા છોકરાઓ છોકરીઓ તમે જો કોવિડ ગેધરિંગ બહુ ઓછી થઈ ગઈ છે. બીજું કે કેટલા છોકરા છોકરી ભણવામાં હોય, આખો દિવસ કામ કરતા હોય, જોબમાં હોય, ભણવામાં હોય, તો લોકો પાસે ટાઈમ ના હોય બધે. હા, ને ફ્રાન્સના છોકરાને ના ખબર હોય મડાગાસ્કરમાં કોણ છોકરી છે, મડાગાસ્કરમાં જ અંદર પ્રોવિન્સમાં જ ના ખબર હોય કે આ મુરુંડાવામાં છે, મુરુંડાનો છોકરો છે, યાર છે. તો અલગ અલગ પ્રોવિન્સ ને એકબીજાને ના ખબર હોય એટલા, ને ઘણા તો સોશિયલ મીડિયા એટલા યુઝ એ ના કરતા હોય આ બધું, ફેસબુક ને આ બધા ઇન્સ્ટાગ્રામ. તો જે બહુ અંદર, હા, જે બહુ શરમાતા હોય એ લોકો ની આ એક સારી એપોર્ચ્યુનિટી છે કે આપણા પાસે છે ને, કદાચ છોકરાઓ છોકરી અપ્રોચ કરે ને તો એકબીજાને એક ને અપ્રોચ કરે કે એક છોકરો બે ત્રણ. આપણા પાસે બહુ જાજી લિસ્ટ માં, આપણા પાસે છોકરા માટે બહુ ચોઈસ અને છોકરી માટે બહુ જાજી ચોઈસ હોય કે આપણે એ લોકોને પ્રેઝન્ટ કરી શકીએ કે અમારા પાસે જો આ છે, આ છોકરી છે, તમારા પાસે ફાઈવ કે અમારા પાસે પ્રો છે, એજ શું છે, એનું મેરિટ છે, અનમેરિટ છે, ડિવોર્સ છે, એજ શું છે, એનું કામ શું છે, પ્રોફાઇલમાં બધી ડિટેલ્સ હોય, પોતાની ચોઇસ કરી શકે. એ ફાયદો એટલે અમે આ વિચારીને આ પગલો લીધા છે. પરફેક્ટ ને, બિલકુલ તમે સાચી વાત કીધા. કારણ કે હર ઇન્સાનને, હર દીકરા દીકરીને એક મોટિવેશનની જરૂર પડે છે, એક દીકરા દીકરીને એક સહાયતાની, એક જાતની જરૂર પડે છે. અને આ એક જરૂરત, મતલબ વ્યાજબી ચીજ છે કે જે તમે પગલો ભર્યા. હવે મારો બીજો સવાલ એ છે કે ચલો કોઈને જે છે આ મેટ્રોમોલ એજન્સીમાં જે છે મેમ્બર થવું હોય, રજીસ્ટ્રેશન કરવું હોય, તો પછી કઈ અમુક શરાયત છે, કઈ કન્ડિશન્સ હોય છે કે જે તમે અગર આ એક અમુક કન્ડિશન્સ નો અગર તમે ઉલ્લેખ કરો તો આપણી ઓડિયન્સ ને પણ જરા ખબર પડે કે શું કન્ડિશન છે, શું શરાયત છે, તો એનાથી એ લોકોને પણ ઇન્ફોર્મેશન મળી જાય. તો કન્ડિશન તો એમાં કઈ છે ને એટલું, પણ કન્ડિશન હું કહીશ કે એટલું તો હોવું જોઈએ કે ઇન્સાનને, જે માણસને, કે જે છોકરા છોકરીને શાદી કરવાનું મન હોય એ લોકો જ અમારા પાસે ઇન્સ્ક્રિપ્શન કરાવે. કારણ કે અમારું કામ એ છે આજોસ મેટ્રિમોનિયલનું કે અમે એ લોકો માટે એ લોકોનું જોડ ગોતવામાં અમે એ લોકોની મદદ કરીએ, ખાલી અમે એક સબબ બનીએ છીએ. બધું કામ અલ્લાહ ઉપર છે, પણ આપણે ખાલી એક સબબ બનીએ છીએ, એક ઝરિયો બને છે કે એ લોકોની, જે એ લોકોને લાગતી વળગતી જોડ હોય એ લોકોને મળી શકે. તો જયારે કોઈને શાદી કરવાનો ઈરાદો થાય તો એ મારાથી અથવા તો ઉઝમા આંટીથી રાબેતો કરે, અને પછી અમે સમજાવશું એ લોકોને કે એ લોકો ઇન્સ્ક્રિપ્શન કરે. ઇન્સ્ક્રિપ્શન કરીને અમે તરત જ એ લોકોને એક ફાઇલ ભરવાને અમે મોકલાવશું. એ ઓનલાઈન હોય, સૌ સહેલું છે. જરાક ફોર્મમાં ક્લિક કરવાથી જરાક ફોર્મમાં એ તો ફાઇલ ભરી શકે અને અમારા પાસે ફાઇલ આવી જાય. પછી અમે એને આનોનિમ કરીએ, એટલે કે એમાં અમે એનું નામ ને એડ્રેસ ને બધું કાઢી નાખીએ. પછી અમે એ બધા ફાઇલ, જે છોકરીના ફાઇલ હોય આનોનિમ, એ બધા એક ઠેકાણે અમે રાખીએ અને એનું લિંક બનાવી અમે છોકરાઓને આપીએ. અને જે છોકરીઓના ફાઇલ હોય એને પણ આનોનિમ કરી એના નામ ને એડ્રેસ, ટેલિફોન બધું કાઢી, અને પછી અમે બધે ભેગા કરી અને છોકરાઓ લોકોને એ લિંક આપીએ કે જેમાંથી એ લોકો જોઈ શકે કે અમારું મેળ આમાંથી કોણ હોઈ શકે. પછી એ લોકો અમને કોન્ટેક્ટ કરે કે અમને આ નંબરના ફાઇલ અમને પસંદ આવે છે, ત્યારે પછી અમે એ લોકોને પૂછીએ, જેનું ફાઇલ હોય એને પૂછીએ કે ફલાણાને તારા કોન્ટેક્ટ નંબર આપું, તારા ફોટો આપું. પછી એ લોકો પાસેથી અમને રજા મળે એટલે અમે પછી એ લોકોના કોન્ટેક્ટ કરાવીએ છીએ.
પરફેક્ટ માશાલા, સરસ. અને એ એક પ્રોસીજર્સ છે કે જેથી કરીને તમે એને કરો છો ને આપણા દીકરા દીકરી. ચલો ફર્ઝ કરો કે અગર કોઈ દીકરા કે દીકરી રજીસ્ટર થઈ ગયા, મેમ્બર પણ થઈ ગયા, અને તમે એ લોકો સાથે રિલેશનશીપ નું પણ સાધન નું બંદોબસ્ત બી બધું કરાયા, પણ તમને ખબર છે ને કે ઓપિનિયન બંનેના અલગ હોય છે, દીકરાના ઓપિનિયન અલગ હોય છે, આપણી દીકરીઓના વિચાર અલગ હોય છે. તો કોક વખતે આવી સિચ્યુએશન ને હેન્ડલ કરવું ઇટ ઇઝ નોટ એન ઇઝી ટાસ્ક, તો આપણે ખબર પડી આવે. તો તમે આવી સિચ્યુએશન ને તમે કેવી રીતે હેન્ડલ કરો છો, એ લોકોના વિચાર ને આવી સિચ્યુએશન ને હાઉ વુડ યુ હેન્ડલ, તમે કેવી રીતે હેન્ડલ કરો છો? બહુ તમારો સવાલ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ને અમે આ 2 મહિનાથી આ કામ જે સ્ટાર્ટ કર્યું છે ને આવા જે સવાલ તમે કર્યા ને છોકરાને ખબર છે ને છોકરીને ખબર છે કે મને શું ખપે છે, શું અમને કઈ થાય, એ લોકો અમને એક માઇન્ડ સેટ છે એ લોકો ને. તો એ લોકો તરત જ એકબીજા હા બહુ બહુ કોમ્પ્રિહેન્સિવ છે માશાલા, આજના છોકરાઓ બહુ ભણેલા હોશિયાર ફોકસ છે, એ લોકોને ખબર છે કે ક્યાં શું ખપે છે. તો એ લોકો કઈ એવું કોમ્પ્લિકેશન છોકરો કહી દે છે તો છોકરી એક્સેપ્ટ કરી લે છે કે ઇટ્સ ઓકે, બીકોઝ આ તો એક કઈ પ્રપોઝલ નાખવાની વાત નથી, આ તો ખાલી એક જાન પહેચાન ને એકબીજાને ઓળખવાની વાત હતી. તો એમાં જ એ લોકોને એકબીજાને ઉભું રહી જવું હોય 3-4 દિવસમાં કે અઠવાડિયામાં કે 10 દિવસમાં ને એવું બને છે, ને ઘણી ફેરે તો 2 દિવસમાં, ને ઘણી ફેરે સાંજે અમને જવાબ મળી જાય કે મારા ટાઈપની નથી, કે છોકરી કહી દે આંટી મારા ટાઈપનો નથી. ને ઘણી ફેરે માશાલા અલહમદુલ્લાહ એમ એ પ્રોસેસમાં છે કે કેટલા કપલ જગાને આપણે કહી શકીએ કેટલા વાતોના ઓમાં છે, પ્રોસિજરમાં છે, ઓળખતા હોય જાણતા હોય એકબીજાને, તો એવી કઈ કોમ્પ્લિકેશન થતી નથી, ને એકબીજાને તંગ કરવું કે હેરાન કરવું કે એવું કોઈ કમ્પ્લેન્સ નથી માશાલા. એક ફેરે કહી દે છોકરી કે મને નથી આના સાથે કરાઈ આવતી, હા, અને છોકરો કહી દે તો એ લોકો બહુ ખુશીથી એક નોર્મલી એક્સેપ્ટ કરે છે કે સાચી વાત છે, મગજ નથી ભરતું, તો કઈ એમાં મોટી વાત, નોટ બિગ ડીલ. એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી ફાઇન, એક્ઝેક્ટલી. કારણ કે આપણે જોઈતા હોય છે ને કે આપણા નવજવાનોને આપણે પૂછ્યા કરે કે હજુ સુધી કેમ તમે નથી, તો હજુ સુધી એ લોકો વિચાર કરે છે હજુ સુધી મને ક્લિક નથી થઈ, યુ નો, એવું હોય છે. તો તમારો યુઝ ધ સેમ વર્ડ, યસ યસ, યુઝ સેમ વર્ડ ક્લોક સુધી એ પહોંચી જાય છે, આપણે ખબર નથી પડતી. પણ તમે એ લોકો માટે જે છે એક એટલી આસાની પેદા કરી દો છો, વિચ ઇઝ ફેન્ટાસ્ટિક. તો એ લોકોને પણ એક જાતનું મોટિવેશન મળે છે, ને ખરેખર એ સારી વસ્તુ છે કે કોઈ વખતે આપણા નવજવાનોને યા આપણા દીકરા દીકરીને અગર ક્લિક ન થતું હોય તો એ એક સારી વસ્તુ છે, કારણ કે એ લોકો પહેલાથી ઇઝહાર કરી દે કે ભાઈ મારી જે ચોઈસ છે, મારું જે સિલેક્શન છે, સ્પાઉસ ક્વોલિટીઝ જે જોઈએ છે, હર ઇન્સાનની પ્રાયોરિટીઝ છે. તો તમે હવે અગર એ લોકો પોતાની અભિપ્રાય રાખે આપે છે એક્ઝામ્પલ કે ના મને આમ ખપે છે, મારી વિચાર પ્રમાણે આ છે, તો અગર તમે વ્યાજબી ન લાગતું હોય તો તમે એ લોકોને કાઉન્સેલિંગ આપો છો, તમે એ લોકોને એડવાઇસ આપો છો કે જો પ્રાયોરિટી શું થવી જોઈએ શું ન થવી જોઈએ, એક્ઝામ્પલ આપું છું, તો એમાં તમે કઈ કાઉન્સેલિંગ કે કઈ એ લોકોને સજેશન્સ આપો છો? અલહમદુલ્લાહ માશાઅલ્લાહ, હું ને કનિજંટી બે કનિજંટી, તમે બોલો તમે બોલો. એટલે અમે જો કોઈના શ્વામાં ને ઇન્ફ્લુઅન્સ કરવાને એમ નથી અમે માંગતા, અમે બધાના શ્વા ને એ લોકોના જે ઓલું હોય અમે રિસ્પેક્ટ કરે છે. એ લોકો એમ કહે છે કે ના આપણા અમને આમ ખપે ઓમ ખપે, તો ભલા અમે કહીશું, પણ જો કોઈના એ લોકોને ખોટા ઇન્ફોર્મેશન મળ્યા હોય તો અમે કહીશું કે ના આ ઇન્ફોર્મેશન ખોટા છે, પણ અમને આમ ઇન્ફોર્મેશન મળ્યા છે કે આ તો સારો છે છોકરો કે આ છોકરી સારી છે. ને એના સિવાય અમે કાઉન્સેલિંગ, એટલે અમે જે આ મારું ઝેન કોચિંગ છે એમાં તો મારું મૂળ એમ છે કે મને કોચિંગ કોલેક્ટિવ કરવું છે. મતલબ કે જેવી રીતે ના ડોક્ટર સાહેબ ગઈકાલે કહી ગયા કે એવું કાઉન્સેલિંગ હોવું જોઈએ,
તેથી આપણા જવાનો ને મગજમાં પણ ના આવે કાલે કે અમને તલાક કરી છે, એવા કાઉન્સિલિંગ હોવા જોઈએ. તો ઇન્શાલ્લાહ એ તો અમારા ઓમાં છે, અમારા વિચારમાં છે, આ કરવાનું. અલ્લાહની મદદ હશે ને જિંદગી રહી તો આપણે એ કરશું પ્રોગ્રામ ઇન્શાલ્લાહ. હાલમાં તો એટલે અમે ઇન્ડિવિડ્યુઅલ કાઉન્સિલિંગ તો નથી કરતા, પણ હવે કોલેક્ટિવ એટલે બધા માટે સાથે ઇન્શાલ્લાહ અમે એવું વિચાર રાખ્યા છે. જેટલી અમારો મહેદૂદ ઇલ્મ હોય, જેટલું અમે સમજતા હોય, અમે પ્રાઇવેટલી પર્સનલી છોકરાઓ છોકરીઓને ટાઈમ દઈએ છીએ ને, એક જાતની પ્રાઇવેટ કાઉન્સેલિંગ કહી શકાય કે કરતા જ જોઈએ અમે. કારણ કે કોક કોક બધા શ્યોર ના હોય ડિસિશન્સમાં, ઘણાને કન્ફ્યુઝ લાગતા હોય, ઘણાઈ હેઝિટેટ કરતા હોય, તો પછી અમે એમાં એ લોકો જો પોતે એ લોકોની મરજી હોય, એ લોકો પૂછે, તો પછી અમે એ લોકોને પોઝિટિવ તરીકેથી રિપ્લાય કરતા હોય છે. પરફેક્ટ, માશાઅલ્લાહ, વન્ડરફુલ. હવે આપણે ચલો દીકરા દીકરીનું રિલેશન થઈ ગયું અને તમે બધી પ્રોસિજર્સ તમે કરી લીધા, એ લોકો હેપી છે અને સાથે પણ એ લોકો તમને કોપરેટ કરવા પણ ચાહે છે. તો હવે શરૂઆત તમે એને કહી શકો કે દીકરી જે છે પહેલ કરી છે, યા દીકરો તરફથી પહેલ આવ્યો છે, યુ નો આવું એક સિસ્ટમેટિક હોય છે, તો તમે એને કઈ કેટેગરીમાં જણાવશો કે દીકરો એ શરૂઆત કરી છે, યા ઈ પહેલ કરી છે, યા એ દીકરો તરફથી પહેલ આવ્યો છે? તો આવી તરીકેથી તમે શું કીધા, એટલે કોણ પહેલ વધારે કર્યું છે, તો શું ગણાય? તો આમાં તો એમ છે કે અમારો કાયદો એ છે કે દીકરીને આપણે સરખો ચાન્સ દઈએ, છોકરાઓને એમ જ ચાન્સ દઈએ, એટલે કે બે ને ચાન્સ દઈએ, એમ ના કે દીકરો હોય કે દીકરી હોય તો એ. હા, તો અમને જ્યારે અમે પોતે પહેલ કરે છે, હમણાં સુધી ગયા અઠવાડિયા સુધી હું ને ઓઝમા આંટી અમે શું કરતા હતા, સવારના ઉઠીને અમે પરબારું લિસ્ટ લઈએ છોકરાઓનું અને છોકરીઓનું, ને અમે ગોતે કે આ કેને માર્ચ થશે, આ કેને માર્ચ થશે, પછી અમે આને ફોન કરે ને ઓને પણ ફોન કરે, બે તરફ અમે બે ને કાં તો મેસેજ લખે, અમે ફોન કરે કે અમને આ છોકરી દેખાય છે, તમને કેમ લાગે છે, છોકરાને પણ કે ને છોકરીને પણ કે આ છોકરો અમને દેખાય છે, તારા બરનો તને કેમ લાગે છે. એવી રીતે અમે લગભગ અમે 4-5 જણાને તો અમે કરે જ દિવસનું અમે કરતા હતા. પણ હમણાં બસ આ માય મુબારક રમઝાનમાં અમે કીધું કે બધા રજામાં હશે, બધાને તકલીફ પડશે, તો આપણે હમણાં આમ તો ચાલી રહ્યું છે, એ તો છે, પણ હમણાં અમે આ પેલ કરવાનું અમે ઓછું કરી નાખ્યું છે. અલ્લાહ ઇન્સાનના ઇન્ટેન્શન ને જોયે છે, ખબર છે ને? ને આ જયારે આ એક નેક કામ છે કે તમે બંનેની જિંદગીમાં તમે એ લોકોને જોડાવો છો, એ લોકોને તમે સારી રીતે તમે એ લોકોની અઝવાજી જિંદગી એટલે ફેમિલી લાઈફમાં તમે એ લોકોને ઉત્સાહ આપો છો, ત્યાંની શબે કદરની રાત છે. બધા કોમના દીકરા દીકરીઓ પરવરદિગાર એ લોકોના નસીબ જે છે જલ્દી ખોલી આપે, અને આપણે પણ બધા કહીએ છીએ અને આપણી ઓડિયન્સ પણ અત્યારે જોઈએ છે અલ્હમ્દુલિલ્લાહ, એ લોકો પણ આમીન જરૂર કહેતા હશે. આપણે હવે એક સવાલ ઝહેનમાં આવ્યો છે કે ચલો ફર્ઝ કર્યો કે કોઈ તમારા મેમ્બર થઈ ગયા અને તમારો રિશ્તો ભી થઈ ગયો. એક્ઝામ્પલ આપું છું કે દીકરો અગર તમારા આ એજન્સીમાં મેમ્બર છે, રજીસ્ટર કરી નાખ્યો છે, અને દીકરી હજુ સુધી રજીસ્ટર નથી થઈ, તો તમે એ લોકોને કેમ મેચ કરાવો છો? કેમ તમે એ લોકોને આયા તમે ઈ જે તમારા મેમ્બર નથી, તો એવું કઈ મતલબ રિસ્ટ્રિક્શન્સ છે કે નથી, તો યુ નો એવી રીતે તમે કેવી રીતે, કારણ કે મેમ્બર થવું જરૂરી છે, કેમ મતલબ? અમે છે ને જરૂરી નથી કે બે માંથી બે અમારા મેમ્બર હોવા જોઈએ, એક જણો પણ અમારો મેમ્બર છે ને, એવા અમે 2 મહિનામાં અમે એવા એક્સપિરિયન્સ કર્યા કે અમારા પાસે
પોતે છોકરા જ અમને અમને રિક્વેસ્ટ કર્યા કે અમારી એક બે છોકરી દેખાડી તો મગજ વખતે ના ભર્યું, તો પછી પોતે જ છોકરાએ અમને અપ્રોચ કર્યું ને કીધું કે અમને આ ફલાણી છોકરી છે, મને ઇન્ટરેસ્ટ થાય છે એ છોકરીમાં, તો તમે ઇન્ટરમીડિયેટ રહીને જાન પહેચાન હાલમાં જ અમારું એક થઈ રહ્યું છે અલ્હમ્દુલિલ્લાહ. કે મેમ હું તમને નહીં કહું કે હા હું તમને નહીં કહું કે છોકરો છે કે છોકરી છે, પણ એક અમારો મેમ્બર નથી એમાંથી એક પણ. આ ખાલી આપણે એમ થોડી છે, આપણું ભાજ એમ નથી ને કે અમારો મેમ્બર હોય તો જ, ઘણા વખતે શરમ ના લીધે ઘણા એને ઇન્ફોર્મેશન ના મળી હોય તોય અમે અમે પૂરી કોશિશ કરે છે ને અમે કર્યા છે, પણ અમારું કામ તો જોડ ગોતવું છે, ચાહે અમે ગોતી છે ચાહે એ લોકો લઈ આવે, અમને ઇન્ટરમીડિયેટ જરિયો તો બનવું જ છે, ચાહે અમે પોતે એ લોકો પોતાની ચોઇસ. પરફેક્ટ પરફેક્ટ. ના એ માશાલ્લાહ એ એક સરસ ઓલું છે કે તમે આવી તરીકેથી તેઓના મદદરૂપ બનો છો માશાલ્લાહ, તો એ લોકોને પણ ઉત્સાહ મળી જાય. તો હવે ખબર છે ને, એ એક જિમ્મેદારી છે, રિસ્પોન્સિબિલિટી છે, કારણ કે માવતરને પણ એક જાતનું ટ્રાન્કિલ ખપે છે. હવે દીકરા છે કે દીકરી છે બંનેમાંથી, હવે તહકીક કરવાનું જે છે એ તમારી જ જિમ્મેદારી છે કે માવતર બસ તમે સોંપી દીધા અને રાતના પછી આરામની નીંદર સૂવે કે હવે આપણે તહકીક કરવાની જરૂર નથી, તો આવું છે કે તહકીક માવતર કરશે કે તમે કરશો, તો એવું એ પ્રમાણે તમારું શું ઓપિનિયન છે? અમે જ્યારે છોકરાને છોકરી દેખાડે કે છોકરીને છોકરો દેખાડે, અમે જરાય તે અમે જયારે શરૂ કર્યા હતા ત્યારે પણ અમે જયારે માસ્ટર ક્લાસ રાખ્યા હતા, જયારે અમે અમને ફોન આવતા હતા, અમે ઝૂમ મીટિંગ રાખ્યા હતા, કોઈ દિવસ અમે આ વાતને ઓલું નથી કર્યા, અશ્યોર નથી કર્યા કે અમારી જ જિમ્મેદારી હશે ને અમે જ તહેકીક કરશું, બલકે અમે કીધા છે અમે ખાલી ઇન્ટરમીડિયેટ થાય છે, અમે એક જરિયો બને છે, અમે તમને દેખાડીએ છીએ. હવે એ કેવું છે કેવી છે શું કરે છે, અમે એક જનરલ અમારી પાસે કંઈક ન્યૂઝ હોય અમે એ શેર કરે કે અમને આમ સમાચાર છે, આટલું ભણેલી છે, આમ છે, એક નોર્મલ. હવે અંદરની ડીપલી એમ હા એ ડીપલું શું ડીપલી કેમ છે, ગહેરાઈમાં જવું બધું એ તહેકીક કરવી, એ પૂરું પૂરું માવતરની છોકરા છોકરાની પોતાની પર્સનલ જિમ્મેદારી છે. કારણ કે થઈ શકે છે કે અમારા પાસે જે ઇન્ફોર્મેશન હોય એ લોકો પાસે ન હોય, જે એ લોકોને મળે અમારા પાસે ને એ લોકોની, કારણ કે જિંદગી એ લોકોને ગુજારવી છે, તો એ આ કામ અમે એ લોકો જેમ આપણને આપણે એક ઘર દેખાડવા વાળો આપણને ઘર દેખાડે જેમ સ્ટેટ એજન્સી વાળો, પછી એ અંદરમાં બધું જોવું કે કમરા કેટલા મોટા છે, હવાદાર છે કે નથી, રોશની વાળો છે કે નથી, ઈ જે રહેવા વાળો એ પોતે ડિસાઈડ કરે જોઈને કે મને આ એરિયા ગમે છે, આ રેન્ટ મને પોસાશે, એવી રીતના અમે ખાલી દેખાડી દઈએ. બાકી આ તહકીકની જિમ્મેદારી પૂરું ભલે પછી આમાં કઈ પ્રેશર તો નથી કે એક દિવસ કે બે દિવસ આરામથી લોકો પોતે તહકીક કરે જોઈએ. હવે તો ગ્લોબલ દુનિયા છે, હવે તો ઇન્ટરનેટનો જમાનો છે, બધું ન્યૂઝ લેવી. અમે અહીંયા અહીંયાના છોકરીઓને દારુસલામના છોકરાને તમને માનવામાં નહીં આવે એટલા દૂર દૂરના દેખાડ, તો એ લોકો બધી ઇન્કવાયરી ને બધું એક્સેસિબલ અલ્હમ્દુલિલ્લાહ થઈ જાય છે, એક્સેસિબલ, કાંઈ પ્રોબ્લેમ નથી, બધી ઇન્કવાયરી મળી જાય. પરફેક્ટ. બસ આપણે એ જ મને જાણવું હતું, મને તમારી જે ટીમનું જે છે કોન્ફિડન્ટ જે કહ્યું હતું એ તમે એક ગ્રીન લાઇટ તમે આપી દીધા કે અલ્હમ્દુલિલ્લાહ એ સહુલતની સાથે અરેન્જમેન્ટ થઈ જશે. અને હકીકત છે જેવી રીતે તમે કીધા ના કે આ એક વન વે ટ્રાફિક નથી, એ બંનેની જવાબદારી હોય છે, અને એ બંનેની જવાબદારીથી જ બંને જાણે જે છે માવતર છે, દીકરાના માવતર દીકરીના માવતર, તમે પોતે અગર કોન્ફિડન્ટમાં હોય તો ત્યારે બંનેને બધાઓને એક ટ્રાન્કિલ થઈ જાય છે, એ બધાઓની જવાબદારી છે હકીકતમાં. વેરી નાઇસ, અલ્હમ્દુલિલ્લાહ. તો હવે જેવી રીતના તમે જે દારેસલામની વાત કરી રહ્યા, કેન્યાની એક્ઝામ્પલ આપું છું, તો તમે બીજી જમાતો સાથે જે એ લોકોની મેટ્રોપોલિટન એજન્સીસ છે ખાસ કરીને, તમે એ લોકો સાથે કોલેબોરેશન કરો છો, તમારું કોલેબોરેશન છે? કારણ કે મને ખબર છે કે તમને હમણાં જ શરૂ થયા છે, અગર નજારતું હોય કે એક બે મહિનાની લગભગ વાત છે, બરાબર કે નહીં? તો એ દરમિયાનમાં તમારા બીજા જમાતોના જે મેટ્રોમોલ એજન્સી મેટ્રોમોલિયન એજન્સી છે, મેરેજ બ્યુરોસ જેને બીજો એ પણ નામ આપે છે,
તો એમાં તમે કઈ કોલેબોરેશન કર્યા છો, તમે કઈ વિચાર તમારા એક્સચેન્જ કર્યા છો એની બારામાં પ્લીઝ? હા, અમારું છે ને એ લોકો સાથે, અમે જયારે આ બધું માસ્ટર ક્લાસ ન્યૂઝ કેમ આઉટ થઈ, અલ્લાહ નો ફઝલ ને કરમ થયો ને સચ્ચી નિયત હશે ને બસ અલ્લાહ, અમારો ઈરાદો બહુ સાચું હતું ને બહુ કોમના છોકરાઓ છોકરીઓ દઈને શાદીના જોડ મળે, તો એ લોકો પોતે જ અમને પાકિસ્તાન થી, દારુસલામ થી, લંડન થી અને ઈરાનમાં જ એક પાકિસ્તાની બાયડી જે બધા છોકરા છોકરીઓને કરાવે છે ઈરાનમાં, પણ એના પાસે પ્રોફાઇલ ને બધું, એ લોકો પોતે જ અમને બધી કનીઝ આંટી ને મને અમને બધા અપ્રોચ કર્યા પોતે જ, કે અમે આ કામ કરીએ છે, અમારા પાસે પ્રોફાઇલ છે, અમારા પાસે ફોટા છે, જો તમારા દીકરા દીકરીઓને જો બહારે જવું હોય કે તમારા દીકરાને અમારી ગામની છોકરી ખપતી હોય તો, અને પછી જે કોઈ અમારા પાસે અહીંયા ફાઈશ જાહેર કરે છે અમારા મેમ્બર કે જે બહારની ફાઈશ જાહેર કરે છે કે અમને બહારની છોકરી ખપે છે, અથવા છોકરી કહેતી હોય કે મને બહાર શિફ્ટ થઈ જવું છે, તો અમે આ કામમાં એ કનીઝંટી પોતે કનીઝંટી પર કરી રહ્યા છે ને હું પણ અલહમદુલિલ્લા. ઓહ માશાલ્લાહ, પરફેક્ટ પરફેક્ટ માશાલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. એ એક સારું ઓલું છે ને, એનાથી કોલેબોરેશનથી જ ઇન્સાનને આઈડિયાઝ મળે છે અને ઇન્સાન વધારે ઉત્સાહ રહે છે કે અમાને આપણે લોકો ટ્રાન્કિલિટીમાં છે. હવે બહેન, જેમ તમે સરખાઈ આવે તમે કહેજો, આપણે જોઈએ છે કે ચલો ફર્ઝ કરો કે દીકરા દીકરીનું રિલેશનશીપ બધું થઈ લીધા, એ જિમ્મેદારી તમે પૂરી કર્યા અને લઈ લીધા, એમની આપણે એ સુધી આપણે કહી દે કે એની વેરિફિકેશન પણ ચલો થઈ ગઈ, પણ હવે ઝિલ્હજ સુધી તમે કહી રહ્યા છો બરાબર કે ના? કારણ કે પછી તો મોહર્રમ ને સફર આવે છે, એટલે આપણે તારીખ ઇંગ્લિશ તારીખ ના આપણે ગોતે તો 9મી 10મી જે છે કદાચ ઓગસ્ટ સુધી, તો હવે પછી ઇન્શાલ્લાહ મોહરમના કાંઈ મહિના છે, ગમીના મહિના છે, 2 મહિના ને 8 દિવસ, તો એના પછી પણ તમે આ સિલસિલોને પ્રોસીડ કરશો, ચાલુ કરશો, તો કેવી રીતે છે? તો શું આપણી ઓડિયન્સને ખબર પડે તો કે એ લોકો પણ તૈયારી રહીએ મેન્ટલી તોર ઉપર. તો અમે પહેલા તો એમ ઈરાદો રાખ્યા હતા કે આપણે આ રિઝલ્ટ સુધી આપણે રાખીએ ને આપણે જોઈ કે કેમ જાય છે, પણ અમારા મેમ્બરો લોકો અને કેટલા લોકોનો અમને વાત આવી, એ લોકો અમારા પાસે માંગણી કરે છે કે ના તમે હજી તમે આગળ કરો, આટલા મહિનામાં બહુ ઓછું કહેવાય ને અમારું કોણ, અમારા સામે કોણ જોશે, અમારું કોણ કરશે, તો તમે મૂકી ના રહ્યો, તો હવે અમે અમને એના થકી અમને પણ જોશ આવે છે. ઇન્શાલ્લાહ ઈરાદો રાખ્યો છે કે જો અલ્લાહ થશે તો આપણે મોહરમ પછી પણ ઇન્શાલ્લાહ આપણે એ કન્ટિન્યુઅસ રાખશું. પરફેક્ટ પરફેક્ટ માશાલ્લાહ. ખરેખર ને હકીકતમાં તમે જો કે પબ્લિક તરફથી પણ જાણે ફીડબેક મળે છે, માવતર તરફથી પણ ફીડબેક મળે છે, દીકરા દીકરીઓ તરફથી પણ જયારે કોઈ એપ્રિસિએશન મળે છે માશાલ્લાહ, તો એમાંથી ઉત્સાહ પણ થઈ જાય છે ને એને ઇન્સાનનો એક પાવર આવી જાય છે. અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી વસ્તુ છે અને આપણે દુઆ કરીએ છે કે પરવરદિગાર તમને મદદ કરે ઇન્શાલ્લાહ તઆલા, ને અલ્લાહ તમે એવા ઝરિયાઓ પૈદા કરે કે બધાય જે મખલુકે ખુદા છે, આપણા મોમિનિન મોમિના છે, એ પણ એક મદદરૂપ બને ઇન્શાલ્લાહ તઆલા. કારણ કે ઝરિયો ખુદા જ પૈદા કરે છે, અલ્લાહ ઇન્સાનની દિલોની અંદર એ વસ્તુને નાખી દે છે અલ્હમ્દુલિલ્લાહ. તો મારું એ એક જનરલ છે સવાલ છે, એક આવે છે આપણે ડિસ્કશન કરતા હોય, ચલો ઠીક છે તમે બધું પ્રોસીડ કરી લીધા, નિકાહ પણ થઈ ગયા, આ બધા પ્રોસીજર્સ તમે સમજાવી બી લીધા, કાઉન્સેલિંગ પણ થઈ ગઈ, નિકાહ પણ થઈ ગયા, તેઓ બંને રાજી છે અલ્હમ્દુલિલ્લાહ, ખુશ ખુશ જીવન પોતાનું જીવન કરે છે, તો હવે ત્યારબાદ તમે એ પબ્લિકને તમે મેસેજ આપશો યા તમે એ પબ્લિકમાં આઉટ કરશો કે એ તમે કરાવ્યા છો? એક્ઝામ્પલ આપું છું, એક જનરલી એને તમે એક પોઝિટિવ તરીકેથી લેજો, તો એમાં તમે યા તો તમે કોન્ફિડેન્શિયલ રાખો છો, એનોનિમસ રાખો છો, એની બારામાં તમારો શું અભિપ્રાય છે? તો અમે આ તો કોન્ફિડેન્શિયાલિટીનો અમે પહેલેથી જ કહી દીધું છે કે એકદમ કોન્ફિડેન્શિયલ રહેશે, અને પછી જે એ કુપલા બહેના હોય એ લોકો ઉપર છે, જો એ લોકો ચાહતા હોય
તો એ લોકો બહાર પાડી શકશે કે અમે આ એજન્સ થકી અમારું શું છે, ને ગણાયને ના ગમે કે બીજાઓને ખબર પડે, પણ અમારા તરફથી એ વાત નહીં નીકળે કે આ ફલાણા ફલાણાનું અમે કર્યું છે, આ ફલાણા ફલાણા અમારા તરફથી એ શું છે. ના, અમારે અમારા તરફથી વાત નહીં નીકળે, પણ જો એ લોકો અમને કેવું હોય તો ખુશીથી એ લોકો કહી શકે કે જેથી બીજા લોકોને પણ ઉત્સાહ મળે. માશાઅલ્લાહ, પરફેક્ટ, અલ્હમ્દુલિલ્લાહ. અને ખરેખર એ તો, અને જ્યારે એ લોકો ખુશ હોય છે તો એ લોકો પોતાના ફ્રેન્ડ્સ ની અંદર પણ, ખાસ કરીને દીકરા દીકરીઓની જે ગ્રુપ્સ હોય છે, ફ્રેન્ડ સર્કલ હોય છે, તેઓ જરૂર એ લોકોની અંદર મેન્શન કરે છે. આપણે ખબર છે, આપણે એ મેસેજ પણ મળ્યા છે, ને એ જે છે ને કુદરત પોતાનું કામ કરે છે. ભલે આપણે ન કરતા હોય, આપણે ન ખપતું હોય, એ કુદરત જે છે ને એ અનોખી વસ્તુ છે. અલ્હમ્દુલિલ્લાહ, એ કુદરત પોતે કામ કરે છે. ને એ લોકો પોતે રિયલાઇઝ કરે છે કે હલ જઝાઉ એહસાન ઇલ્લા એહસાન, બરાબર કે નહીં. આજે આજે આપણે કોઈ દુકાનમાં પણ કોઈ નાનકડું પેન પણ અગર આપણે લેવા જાય, ને આ પેન મારું એટલું ફાઇન કામ કરે છે, કોઈ વખતે આપણે જાય દુકાનમાંથી પસાર થઈ જાય, આપણે કહેતા હોય હા એ હું ફલા દુકાનમાંથી લીધો છું, તમે પણ પ્લીઝ લીજ લેજો, એ બહુ કામ કરે છે. યુ નો, તો એક જાતની ઇન્સાનને ઉત્સાહ ખરેખર. તો આ એક વાત હતી કે જે પણ, હવે એક યુનિક ક્વેશ્ચન છે, અને એ છે કે જે આપણે જોઈએ છે કે આપણી કોમની અંદર, એટલે હું અહીંયાની વાત કરું છું, અહીંયા આપણી ઇંગ્લેન્ડની વાત કરું છું, આપણે આપણે ગ્લોબલ તરીકેથી આપણે વિચાર કરે કે આપણે જોઈએ છે કે આપણા દીકરા હોય કે દીકરી હોય, એ લોકો ને જે છે મોટી ઉંમર થઈ જાય છે. ઓકે, દીકરા પણ છે અને દીકરી પણ છે, એ લોકોને જે છે મોટી ઉંમર થઈ જાય છે, પણ હજુ સુધી એ લોકોનું કાંઈ રસ્તો નથી ખોલ્યો. વખતે એ લોકોને એક ફોબિયા હશે, એક ડર હશે, એક્ઝામ્પલ કે અપ્રોચ ન થતા હશે, યા પછી એ લોકો ભણતરમાં એજ્યુકેશનમાં એટલા બિઝી હશે, એ લોકોને મોકો ન મળ્યું હશે, એક્ઝામ્પલ, યા કોઈ એ લોકોને કાંઈ આઈડિયા ના આપ્યો હશે. તો તમે શું લાગે છે એના શું કારણો થઈ શકે છે વગેરે વગેરે, તમે એની અંદર તમે જરા એલોબરેશન કરો છો, પ્લીઝ ખુલાસો કરો. તો તમે કયો? હા, કેની બેન તમે બોલો. હેલો, તમે બોલો. બિસ્મિલ્લાહ. કે ઉંમર મોટી થઈ ગઈ કે શું કારણ? ઘણા છે ને લોકો, એક તો શરમ પણ હોય ઘણાને, પેલે મોટી ઉંમર જે થઈ ગયા હોય. હું એક કારણ તો એ પણ સમજુ છું કે આપણે ફિલ્મ લેખે કે કોઈ છોકરી 35 ની છે કે 40 ની છે અટાણે, ને એનું નથી, તો આપણે આજથી 15 વર્ષ મોર પાછે જાય, પછવાડે જાય, તો આટલું સોશિયલ મીડિયા, આટલા સોશિયલ પ્લેટફોર્મ્સ હતા ના, ના ફેસબુક, ના વોટ્સઅપ, આટલા બધા ઇન્ટરેક્શન ના તરીકા પણ નહોતા. તો એ લોકો ને એ પણ કારણ દેખાઈ શકે કે એ લોકો એટલા ઓલાને ત્યાં ઘરનો માહોલ પણ એમ થઈ શકે, પોતાની શરમ ઝીઝકે થઈ શકે, અને ઓવરઓલ સૌ કરતા વધારે સમાજનું એક્સપિરિયન્સ, ઓબ્ઝર્વેશન, લોકો એટલા ફેલ મેરેજીસ થાય છે, તો એ પણ એક કારણ હોઈ શકે કે એ લોકોને હા. એટલે એ લોકો આગળના વધતા, પણ હંમેશા હું એ જ મિસાલ દઉં છું કે અગર એક એક ફ્રૂટ, એક એપલ ખાટું છે તો આખા ઝાડના એપલ ખાટા ના હોય, તો પાંચે આંગળી સરખી ના હોય, તો હા, તો એ કોઈનો એમ જોઈને એક ફેરે. ને ઘણા એવા પણ હોય છે કે જે આમાં ડિવોર્સ હોય કે ઓલું હોય, તૂટેલા હોય, એ લોકોનું ઘરવાસ ના ચાલ્યું હોય, નાકામ મેરેજીસ હોય, ને પાછા એ લોકો ઘણા એઝિટેટ કરતા, એ લોકો માટે પણ કહીશ કે આપણે ઘણી ફેરે મોટરમાં એક્સિડન્ટ થાય તો આપણે પછી બીજી ફેરે મોટરમાં બેસવાનું મૂકી નથી દેતા કે એક એક્સિડન્ટ થયું, પાછું મંજિલ સુધી ન જવું. તો આપણે બેસી છે. ને કનિઝ આંટી, તમારી શું રાય છે આના ઉપર? આ વખતે મારો જવાબ ના મુકમલ હોય, તમે પણ કઈક તમારો એપિનિયન. જી જી, બિલકુલ બિલકુલ. હા, તો મારું પણ એ જ રાય છે કે માણસો એકદમ ના, ઘણા અમુક માણસો છે કે જે એકદમ એ વસ્તુને દિલમાં લઈ લીધા છે કે આટલા બધા ડિવોર્સ થાય છે,
તો હવે પૈણું શું કામનું? પણ એવું નથી, એ તો એક જરૂરિયાત છે. શાદી એક જિંદગીની જરૂરિયાત છે જે અલ્લાહે રાખી છે, અને જે અમુક સંજોગે વાજિબ થઈ જાય છે અમુક ઇન્સાન ઉપર, તો આ બીક ન રાખવી જોઈએ. અને એટલા જ માટે આપણે એટલું પણ ગોતીએ છે કે સૌ સૌની જોડ સરખી રીતે થાય. આપણે એમાં મદદ પણ કરીએ છીએ, અને ઇન્શાલ્લા એવું પણ થશે કે આપણે જરાક એ લોકો અમને કન્સલ્ટિંગ આપશું, આપણે એ લોકો અમને કોચિંગ આપીએ જરા જરા, જેવી રીતે ડોક્ટર સાહેબ કહી ગયા એવી રીતે ઇન્શાલ્લા આપણે કરીએ છીએ. આપણું રમઝાન બાદ ઇન્શાલ્લા પ્લાન છે અમારો ભાઈ, કે અમે ઇન્શાલ્લા કનિઝન્ટી મારી સાથે કેટલી વખત ડિસ્કસ કર્યા છે કે આપણે વાત છે ઇન્શાલ્લા, તો જેટલા આપણે મેમ્બર્સ હશે એ બધાની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ હશે કે એક એક મ્યુચ્યુઅલ કાઉન્સેલિંગ ક્લાસ હશે ઇન્શાલ્લા. ડેફિનેટલી ઇન્શાલ્લાહ તઆલા. ને ખરેખર એની અંદર હું પણ મુજનાચીઝની પણ એક કઈ એડિશન કરવા માંગીશ કે જે લોકો આ ચીજમાં આ ફિલ્ડમાં આવવા માંગે છે પોતાની જિંદગીના, જેવી રીતે કીધા ના કે જિંદગીમાં જે છે ઉતાર ચડાવ હોય છે, અને આપણે નિરાશ ન થવું જોઈએ, કારણ કે જિંદગી એક બહુ ખૂબસૂરત છે અને હર ઇન્સાનને જે છે એક લાઈફ પાર્ટનરની જરૂરત જ છે. અને એ હર ઇન્સાનની એક લાઈફ પાર્ટનર એટલે એક બીજાને સહાયતા કરવાની જરૂર છે, એક એક જિંદગી એની બદલી જાય છે. તો એની અંદર જે છે ન સંકોચ રાખવાનું, ન કાંઈ હેઝિટેશન રાખવાનું, બસ અલ્લાહનું નામ લઈ લું, ખુદા પાસેથી મદદ માંગવી, અહેલ બેત અલૈહિસ્સલામના તવસ્સુલથી વસીલો કરવો ઇન્શાલ્લાહ. ને પછી આપણે એક પગલું અગર આપણે આગળ વધે છે તો ખુદા પોતે પછી જે છે 10 પગલાઓ આપણા એટલા આસાન કરી દે છે આપણે ખબર નથી પડતી. ને અલ્હમ્દુલિલ્લાહ તમે, આપણે તો શુક્રગુજાર છે અને આપણે થેન્કફુલ થવું જોઈએ કે તમે લોકો અલ્હમ્દુલિલ્લાહ આ એક જિમ્મેદારી લીધા છો, અને તમે બહુ ક્લીન ની સાથે કોન્ફિડેન્શિયલ ની સાથે જે છે આ તમે કામ કરો છો ઇન્શાલ્લાહ તઆલા. અલ્લાહની બારગાહમાં દુઆ છે કે પરવરદિગાર તમને સલામત રાખે અને ઓર તમારી અંદર ઉત્સાહ પેદા કરે, અને યુનિટીની સાથે, પ્યારો મોહબ્બતની સાથે, પોઝિટિવિટીની સાથે, એન્થુઝિયાસ્ટિકની સાથે ઇન્શાલ્લાહ તઆલા એ કામને તમે આગળ વધાવો, કારણ કે આ એક સારું અને નેક કામ છે ઇન્શાલ્લાહ તઆલા. હું કહીશ કે જેને આવવું હોય એ લોકો આવી શકે. તમે જરા અચકાજો નહીં. જે લોકો શાદીનો ઈરાદો કરે છે, નાના હોય, મોટા હોય, ડિવોર્સે હોય, વિધવા હોય, વિધુર હોય, જેવા પણ હોય, બધા માટે અમારા દરવાજા ખુલ્લા છે. તમે આવો, તમને અમારો સાથ મળશે. ઘણા લોકો એટલા તૂટી ગયા હોય છે એ લોકો, તો એ લોકોને જરાક હોંસલો મળે છે, અને અમે અમારે પૂરતી કોશિશ કરશું કે તમને સેટિસ્ફેક્શન મળે. અને ઇન્શાલ્લાહ અમારે રમઝાન પછી આપણે પાછું દમ દુકાર આપણું આપણું કામ વધારે એકદમનું આપણે આગળ ઇન્શાલ્લાહ. તો થેન્ક યુ વેરી મચ. ને માશાલ્લાહ ટાઈમ કેવું ખૂબસૂરતીથી પસાર થઈ ગયું. ઉસ્માનતી તમે કઈ એન્ડમાં કઈ મેસેજ તમે આપું છે, કઈ ક્લોઝિંગ મેસેજ કઈ હોય શોર્ટમાં? આપણા પાસે 2 મિનિટ રહ્યા છે, તો ઇફ યુ વોન્ટ એનીથિંગ ટુ ક્લોઝ ઇન્શાલ્લાહ આપણે. યા બટ આઈ વુડ લાઈક ટુ એડ કે બસ પહેલા તો હું તમારો મીડિયમ નો, તમારો ખોજા ટીવી નો બહુ શુક્રગુજાર છું, તમારી ટીમ ની, અને તમે અમને ટાઈમ પણ દીધા, અને એક નેકીના કામ માટે તમે પણ ઝરિયો બન્યા છે. કેટલા લોકો આનાથી સાંભળશે જે લોકો પાસે આનો ન્યૂઝ નોથી ભૂખશે. તમારો ઘણું ઘણો આભાર, અને બહુ જજ્બા સાથે તમે આ કામ માટે અમને આમાં આ ટાઈમ દીધા છો. ખબર છે ને કે પૈસા કોઈ પાસેથી પાછા મળી શકે, ટાઈમ ના મળી શકે, તમે બહુ કિંમતી ટાઈમ દીધા છો. તમને શાદ આબાદ રાખે ખુદા. છોકરાઓ છોકરીઓને એ જ કહેવા ચાહીશ કે તમે શરમાઓ ના, ઝીઝક ના રાખો. લાઈફ નો બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. જો ભણવાનું હંમેશ થશે, કમાવાનું હંમેશ થશે, જિંદગી ચાલતી જ રહેવાની છે. પણ આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિસિશન છે જે છોકરાઓ છોકરીઓને 20 ઉંમર થઈ જાય પછી એના માટે કોશિશ શરૂ કરી દેવી જોઈએ. એનાથી વધારે કે હજી ટાઈમ છે, હજી ભણી લઈએ, હજી કમાઈ લઈએ. કમાવા ભણવા એ સાથે સાથે ચાલશે, ભલકે
શાદી થવા બાદ કમાવા ઉપર ને ભણવા ઉપર બહુ સારા રિઝલ્ટ જોવામાં આવ્યા છે. જે પ્રેમમાં ભણવા માંગે છે, જે કમાવા માંગે છે, કામ કરવા માંગે છે, તો એ ચીજ તો હેલ્પ કરશે. તો હેઝિટેટ ના કરો અને આગળ વધો, કોન્ફિડેન્શિયલ રહેશે. અને અમે પ્રેશર એ નથી નાખતા કે આના સાથે તમે, અમે બહુ ચોઇસ દેખાડે છે, તમારા ડિસિઝન ને રેસ્પેક્ટ કરે છે. તમે જો તમે રિજેક્ટ કરો, રિફ્યુઝ કરો કે ના આના સાથે આવી, તો તમે જરાય એમ ના કરો કે હું, અમે હું કે કનિઝન્ટી તમને ખીજાશું કે અમારી મરજી અલાવશું કે પ્રેશર, એવું કાંઈ નથી. તમારી જિંદગી તમારી વિલ, બસ તમે આવો અને આમાં તમે ઇન્સ્પિર થાઓ અને તમે તમારો પાર્ટનર સરખી રીતે ગોતી શકો, એ અમારો મકસદ છે. બેશક બેશક, માશાલ્લાહ, થેન્ક યુ વેરી મચ. ઇન્શાલ્લાહ તઆલા આપણા જેટલા પણ નવજવાનો સાંભળે છે ને માવતર જે આ પ્રોગ્રામને જોઈએ છે, જલ્દી જલ્દી ઇન્શાલ્લાહ તઆલા આપણા નવજવાનોને, દીકરા દીકરીઓને તમે ઉત્તેજન આપો, તાકે મહિનાવાર કે રમઝાન બાદ આપણે ખુશખબરી મળે ઇન્શાલ્લાહ તઆલા, અને આપણે સાંભળીને આપણે રાજી થાય ઇન્શાલ્લાહ તઆલા. બરાબર કે ના? ઇન્શાલ્લાહ. અગર કોઈ ખૂબલો માનશે કે તમારા પ્રોગ્રામમાં આગુપલ, તો અમે કોઈ એ લોકોની મરજી હશે તો તમારા પ્લેટફોર્મ ઉપર લઈ આવશું એ કુપલને, ને તમારા સાથે ઇન્ટરવ્યુ કરાવશું ઇન્શાલ્લાહ. બિલકુલ બિલકુલ ઇન્શાલ્લાહ. પણ સાથે સાથે જે છે શાદીના લાડવા પણ અમને મોકલાવજો ઇન્શાલ્લાહ તઆલા. લાડવાનો જમાનો કે તમને કેક દેશું, કેક હવે કેક લાડવાનો જમાનો. ઓકે ફાઇન, પરફેક્ટ પરફેક્ટ ઇન્શાલ્લાહ તઆલા. થેન્ક યુ વેરી મચ, અલહમદુલિલ્લાહ. ખુદા તમને સલામત રાખે અને ખુદા તમને શાદો આબાદ રાખે. તો મારા ખોજા ટીવી ના જોનારાઓ અને મારા પ્યારા સાથીદારાઓ, આજનું આ પ્રોગ્રામ બહુ ઇન્ટરેસ્ટિંગ હતો ને આજે આ પ્રોગ્રામ અહીંયા સમાપ્ત થાય છે. ઇન્શાલ્લાહ તઆલા ફરી વાર નવા આપણા પાર્ટિસિપેશન સાથે, નવા ગેસ્ટ સાથે આપણે મુલાકાતનું શરફ હાસિલ થતું જશે. તો ત્યાર સુધી તમે તમારી તબિયતનું ધ્યાન રાખતા જાજો, સેફ રહેજો અને મોટિવેટ હંમેશા રહેતા રહેજો, અને એકબીજાની દુઆમાં યાદ રાખજો. તો આજનો આ પ્રોગ્રામ અહીંયા સમાપ્ત થાય છે. થોડીક વાર બાદ આપણે એક ક્વિઝનો પ્રોગ્રામમાં દાખલ થશું. ત્યાર સુધી તમે ખુદા હાફિઝ.